કેમ છો વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત વિષય વિજ્ઞાનમાં આજે આપણે ત્રીજો પાઠ શરૂ કરી રહ્યા છે, રેસાથી કાપડ સુધી. આજે આપણે એનો પહેલો ભાગ જોઈશું. ધોરણ છમાં તમે વનસ્પતિના છોડમાંથી કેટલાક રેસાઓ મેળવવામાં આવે છે તે ભણ્યા હતા. તમે એ પણ ભણી ગયા કે ઊન તથા રેશમ પ્રાણીઓમાંથી પ્રાપ્ત થાય છે, ઘેટા અથવા તો યાક ની રૂવાટીમાંથી આપણને ઊન મળે છે, રેશમના કીડાના કેશોટામાંથી રેશમના રેસા પ્રાપ્ત થાય છે. શું તમે જાણો છો કે ઘેટાના શરીરના કયા ભાગમાંથી રેસા મળે છે? શું તમે અને તમે એને માહિતગાર છો કે આ રેસાઓને કેવી રીતે ઊનમાં રૂપાંતરિત કરવામાં આવે છે, જે આપણે સ્વેટર ગૂંથવામાં તે બજારમાંથી ખરીદીએ છીએ? શું તમે જાણો છો કે રેશમના રેસામાંથી રેશમ કેવી રીતે બનાવવામાં આવે છે, જેના વડે સાડીઓ વણવામાં આવે છે? તો આ પ્રકરણમાં આવા કેટલાક પ્રશ્નોના જવાબ આપણે મેળવીશું. પ્રાણીજ રેસાઓ, ઊન અને રેશમ. પહેલાં આપણે જોઈશું ઊન વિશે. ઊન આપણને ઘેટા, બકરા, યાર તેવા બીજા પ્રાણીઓમાંથી પ્રાપ્ત થાય છે. આ ઊનની રૂવાટી ધરાવતા પ્રાણીઓના શરીર ઊનના વાતે ઢંકાયેલા હોય છે. શું તમે બધા જાણો છો કે આ પ્રાણીઓની ચામડી કે વાળનું ઘટ્ટ સ્તર ધરાવે છે? વાળ પુષ્કળ પ્રમાણમાં હવા જકડી રાખે છે, એટલે કે પકડી રાખે છે. હવા એ ઉષ્માની મંદવાહક છે. અને તમે પ્રકરણ ચારમાં શીખશો જ કે આમ આવા ઘટ્ટ વાળ પ્રાણીઓને હૂક પૂરી પાડે છે. આવા વાળ જેવા રેસાઓ વડે ઊનનું નિર્માણ કરવામાં આવે છે. જો તમે તમારા હાથ પર તેમજ માથામાં રહેલા વાળનો સ્પર્શ કરો, તમને કોઈ તફાવત જણાય છે? કયા વાળ બરચટ અને કયા વાળ સુવાળા લાગે છે? આપણે જેમ ઘેટાના શરીરમાં પણ બે પ્રકારના વાળ છે, દાઢીના ભાગમાં બરછટ વાળ અને ચામડીની નજીકના પાતળા સુવાળા વાળ હોય છે. આ પાતળા વાળ આપણને ઊન બનાવવા માટે રેસાઓ આપે છે. ઘેટાની કેટલીક જાતિ ફક્ત પાતળા સુવાળા વાળ જ ધરાવે છે. ખાસ કરીને આવી જાતિના ઘેટાઓને એટલા માટે પસંદ કરવામાં આવે છે કે તેઓ માત્ર સુવાળા વાળ જ ધરાવતા બચ્ચાને જન્મ આપે છે. સુવાળા વાળ ધરાવતા ઘેટાઓ ઉત્પન્ન કરવા માટે પિતૃ પસંદગીની આ પ્રક્રિયાને પસંદગીશીલ સંવર્ધન કહેવામાં આવે છે. ઊન આપવાવાળા પ્રાણીઓ. હવે આપણે જોઈશું કે આ ઊન આપે છે એ પ્રાણીઓ કયા કયા છે. આપણા દેશના જુદા જુદા ભાગોમાં ઘેટાની અનેક જાતિઓ આપણને જોવા મળે છે. જોકે ઘેટાઓની રૂવાટી એ ઊનનો એકમાત્ર સ્ત્રોત નથી, છતાં બજારમાં મોટાભાગે પ્રાપ્ત થતું ઊન ઘેટાઓનું જ હોય છે. તિબેટ અને લદ્દાખ જેવા પ્રદેશોમાં યાક નામનું પ્રાણી ઊન માટે બહુ જ પ્રચલિત છે. અંગોરા. ઊન અને અંગોરા બકરીમાંથી મેળવવામાં આવે છે, જે પહાડી પ્રદેશમાં જોવા મળે છે, જેવું કે જમ્મુ કાશ્મીર, ત્યાંથી આપણને આવા આપણને મળતા હોય છે. બકરીના વાળમાંથી પણ ઊન પ્રાપ્ત થતું હોય છે. કશ્મીરી બકરીઓ વડે મળતું ઊન સુવાળું હોય છે, જેનો પેશમીના શાલ પ્રકારની સુવાળી પાતળી શાલ વણવામાં થતો હોય છે. ઊંટના શરીરના વાળનો પણ ઊન તરીકે ઉપયોગ કરવામાં આવે છે. દક્ષિણ અમેરિકામાં જોવા મળતા લામા અને અલ્પાકા આ પ્રાણીઓ પણ ઊન આપે છે. આપણે એક પ્રવૃત્તિ જોઈએ. એવા પ્રાણીઓનું ચિત્ર ભેગા કરો કે જેમાં તેમના શરીરના વાળ એટલે કે રૂવાટી ઊન તરીકે વપરાય છે. તેને તમારી સ્ક્રેપ બુકમાં ચોંટાડી દો. જો તમને તેના ચિત્રો ન મળે તો આ પુસ્તકમાં આપેલા ચિત્રો પણ તમે કાપીને જોઈ શકો છો. આપણે આપણા દેશની સ્થાનિક તથા જુદી જુદી ભાષામાં ઘેટું, બકરું, ઊંટ તથા યાક માટે વપરાતા નામો જાણીએ.
અને એનો પ્રયત્ન કરી જાણવાનો કે શું કહેવામાં આવે છે. ભારત તથા વિશ્વનો રેખાંકિત નકશો મેળવો. હવે જે જે સ્થળોને ઊન આપતા પ્રાણીઓ જોવા મળતા હોય તે સ્થાનોને નોંધો. જુદા જુદા પ્રકારના ઊન આપતા પ્રાણીઓના જ સ્થળોને જુદા જુદા દર્શાવો. એની માટે તમે અલગ અલગ કલરનો પણ ઉપયોગ કરી શકો છો. આપણે જે ઊન આપતા પ્રાણીઓ છે એમાં છે, તમે નીચે ચિત્ર જોઈ શકો છો તમારી પાઠ્યપુસ્તકમાં, એ છે યાક, લામા, અલ્પાકા, ઊંટ, બકરી અને અંગોરા બકરી. બરાબર. તો આ જે બધા પ્રાણીઓ છે એ આપણને મુખ્યત્વે ઊન આપતા હોય છે.